નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આર્યમ એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપનું ફરીથી સ્વાગત છે. તો આપણે અત્યાર સુધી ભણતા હતા સામાયિક શ્રેણી ધોરણ 12 કોમર્સનું ચોથું ચેપ્ટર. તો ફરીથી આપણે ધોરણ 12 કોમર્સના ચોથા ચેપ્ટરમાં સ્વાધ્યાય 4.1નો ત્રીજો દાખલો આપણે ધ્યાન આપીએ. તો આ દાખલામાં આપણે સૌ પ્રથમ જોઈએ તો આપણને શું આપ્યું છે, તો કે એક રાજ્યમાં 0 થી 6 વર્ષના બાળકોમાં 1000 છોકરાઓની સામે છોકરીઓની સંખ્યા, જેને આપણે સામાજિક વિજ્ઞાનમાં ભણી ગયા છીએ, શું કહેવાય, તો કે જાતિનું પ્રમાણ કહેવાશે. આ જાતિ પ્રમાણ વિશેની માહિતી આપેલી છે. આ આપેલ માહિતીને આપણે શેના વડે દર્શાવવાની છે, તો આલેખ વડે દર્શાવવાની છે. તો આલેખ વડે દર્શાવીએ તો આપણે સૌ પ્રથમ વર્ષ 1961, 1971, 1981, 1991, 2001 અને 2011 અને તેની સામે પ્રમાણ 956, 948, 947, 928, 883 અને 890. હવે સૌ પ્રથમ તો આપણે શું દર્શાવવાનું થશે, તો સૌ પ્રથમ આપણે બે અક્ષ બનાવવાના થશે. કયા અક્ષ, તો કે વાય અક્ષ અને એક્સ અક્ષ. તો પહેલા તો આપણે ઊભી ધરીને શું કહીશું, વાય અક્ષ, અને આડી ધરીને આપણે શું કહીશું, એક્સ અક્ષ. તો 0 જ્યાં છેદે ત્યાં આ એક્સ અક્ષ, અને અહીંયા શું બનશે, વાય અક્ષ. ઉપરની તરફ આપણો વાય અક્ષ આવશે. હવે સૌ પ્રથમ આપણે વાત કરીએ તો અહીંયા 10-10નું અંતર આપેલું છે. આ 10-10નું અંતર એ શું કહેવાશે, તો કે આ 10-10નું અંતર એટલા માટે દર 10 વર્ષે આપણે ગણતરી કરી છે. પરંતુ આ ક્રમશઃ છે, વચ્ચે કોઈ જગ્યાએ વધારે મોટો તફાવત નથી. તો આને કન્ટિન્યુ જ આપણે લઈશું, એટલે 1, 2, 3, 4, 5, 6. જો 1961 1971 બે, 1981 ને 3, 1991 ને 4, 2001 ને 5 અને 2011 ને 6. તો આને આપણે શેના વડે દર્શાવશું, સમય ટી વડે. આને આપણે શેના વડે દર્શાવશું, સમય ટી વડે. હવે જો આપણે આગળ વાત કરીએ તો આપણે હવે બિંદુ વાય પર દર્શાવવાના છે. અને વાય પર બિંદુઓ દર્શાવવા માટે આપણે પહેલાં તો સૌથી મોટી સંખ્યા કઈ છે, 956, અને સૌથી નાની સંખ્યા અહીંયા કઈ આપેલી છે, તો કે 883. સૌથી મોટી 956 અને સૌથી નાની 883. તો કેટલાનું અંતર લેવાનું થશે, તો આપણે અંતર લેવા માટે ગણતરી કરીએ તો 956 માઇનસ શું કરવાનું, 883 કરવાના. અને જે ભાગ આવે એ જોવાનો. તો 956માંથી 883 બાદ કરીએ તો આપણો ભાગ કેટલો આવશે, તો ભાગ આપણે કઈ રીતે મેળવવાનો છે, તે આલેખના પ્રમાણ માટે મેળવવાનો છે. તો 956 માઇનસ 883 બરાબર આપણા આવશે 73. અને આ 73 મેળવવા માટે આપણે શું કરવાનું થશે, કે આપણે બિંદુઓ દર્શાવવાના છે. તો 73 મેળવવા માટે આપણે કઈ રીતે કરશું, જો આપણે 10-10નો આલેખ લઈશું તો 7 લાઇનમાં આલેખ પૂરો થઈ જશે, એકદમ નાનો આલેખ બનશે. એટલા માટે આપણે 5-5ના એકમે અંતર લઈશું. તો 5-5ના એકમે અંતર લેવા માટે પહેલાં તો આપણે આલેખને શું કરશું, કટ કરશું. ત્યાર પછી આપણું પહેલું બિંદુ કેટલું આવશે, તો કે 880. પછી આવશે 885. ત્યાર પછી આવશે 890. ત્યાર પછી આવશે 895. ત્યાર પછીનું બિંદુ 900. ત્યાર પછી આવશે 905. ત્યાર પછી આવશે 910. ત્યાર પછી આવશે 915. ત્યાર પછી 920. ત્યાર પછી 925. ત્યાર પછી 930. ત્યાર પછી 935. ત્યાર પછી 940. ત્યાર પછી 945. ત્યાર પછી 950. ત્યાર પછી 955. અને છેલ્લું 960, કારણ કે આપણે મેક્સિમમ કેટલે સુધી જવાનું હતું, 956 સુધી. એટલા માટે છેલ્લે કેટલા આવશે, 960. તો આપણે અહીંયા શું લખશું, તો અહીંયા આપણે લખશું છોકરીઓની સંખ્યા અથવા છોકરીઓનું પ્રમાણ, કારણ કે અહીંયા આપણને છોકરા સામે છોકરીઓની સંખ્યા આપેલી છે. તો આ છોકરીઓની સંખ્યા થઈ ગઈ. હવે આપણે પહેલું શું દર્શાવવાનું છે, તો કે પ્રમાણમાપ દર્શાવવાનું છે. તો પ્રમાણમાપ દર્શાવીએ તો એક ખાસ બાબત ઉપર આપણે ધ્યાન આપવાનું છે, કે એક્સ અક્ષ પર આપણે શું લીધું હતું, તો સમય લીધો હતો. તો એક્સ અક્ષ બરાબર સમય, અને આ સમય કેટલા સમયમાં હતો, તો કે 10 વર્ષમાં હતો. દર 10 વર્ષની ગણતરી હતી. જ્યારે વાય અક્ષ પર આપણે શું લીધું હતું, તો વાય અક્ષ પર આપણે લીધો હતો છોકરીઓની સંખ્યા, પણ કેટલા કેટલાનું અંતર હતું, તો કે 5-5નું અંતર હતું. તો 1 સેમી બરાબર 5 છોકરીની સંખ્યા,
પાંચ છોકરીની સંખ્યા. હવે આપણે બિંદુઓ દર્શાવવાના સ્ટાર્ટ કરીએ તો પહેલું બિંદુ 956 એટલે 955 થી એક એકમ ઉપર લેવાનું થશે. 956 એટલે 955 થી એક એકમ ઉપર. બીજું બિંદુ છે 948 તો 945 થી ત્રણ એકમ ઉપર, અથવા તો 950 થી કેટલા એકમ નીચે, બે એકમ નીચે. ત્યાર પછી ત્રીજામાં છે 947 એટલે 945 થી બે એકમ ઉપર, અથવા 950 થી ત્રણ એકમ નીચે. તો આપણે ત્રણ નંબર પર દર્શાવશું 947, ત્રણ નંબર પર આપણે કેટલા દર્શાવશું, 947. ત્યાર પછી છે 928 એટલે 930 થી બે એકમ કેવા લઈશું, નીચે, અથવા તો 925 થી કેટલા એકમ ઉપર લઈશું, તો 925 થી ત્રણ એકમ ઉપર એટલે આપણે દર્શાવશું 928. ત્યાર પછી પાંચ ઉપર છે સીધો ઘટાડો છે 883 નો, એટલે 880 થી ત્રણ એકમ ઉપર, અથવા તો 885 થી બે એકમ નીચે. અને ત્યાર પછી 890 એટલે ફરી વધારો છે, તો 890 એ દર્શાવશું એટલે 6 નંબર ઉપર આપણે 890. હવે આને જોડતો આપણે એક આલેખ દોરીએ તો પહેલા તો બિંદુઓને જોડીએ, તો બધા બિંદુઓને જોડતા કંઈક આવો આપણને આલેખ મળશે. બધા બિંદુઓને જોડો એટલે કંઈક આવો આલેખ આપણને મળવા પાત્ર છે. હવે અહીંયા તમે જોવો તો સુરેખ વલણ ક્યારેય પણ બનાવી શકાય નહીં, એટલે અહીંયા આપણે કેવું વલણ બનાવશું, તો વક્ર વલણ, જે મેં તમને આગળ સમજાવ્યું હતું કે વક્ર વલણ મેક્સિમમ બિંદુઓની નજીકથી પસાર થતું હોય એવું આપણે કેવું વલણ બનાવવાનું થશે, તો વક્ર વલણ જેમાં આપણે સ્કેલ કે માપપટ્ટીનો ઉપયોગ કરતા નથી. તો આનું અર્થઘટન પણ આપણે લખવું હોય તો શું લખશું, તો કે વક્ર વલણ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલો દાખલો જોયો સુરેખ વલણનો, બીજો અને ત્રીજો જોયો વક્ર વલણનો. હવે પછીનો આપણે દાખલો જોવાનો છે જ્યાં શું આપ્યું છે, એક કંપનીના શેરના બંધ ભાવની 10 દિવસોમાં માહિતી નીચે મુજબ આપેલ છે. આલેખની રીતેનો ઉપયોગ કરી અને તેનું વલણ મેળવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલા તો અક્ષ બનાવશું, તો એક્સ અક્ષ અને વાય અક્ષ. તો 0 અહીંયા શું આવશે, વાય, અહીંયા શું આવશે, એક્સ. આ આપણા બે અક્ષ થઈ ગયા. હવે જો અહીંયા દિવસ જ આપેલા છે અને આપણે સમયમાં પણ એ જ લેવાનું થશે, તો અહીંયા લખવાનું 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. કારણ કે આપણે 10 દિવસની ટોટલ માહિતી આપેલી છે. આ 10 દિવસની જે ટોટલ માહિતી છે, તો અહીંયા લખવાનું સમય ટી. હવે આપણે જે જોવાનું છે શેરનો ભાવ, આ શેરનો ભાવ કઈ રીતે આપણને આપેલો છે, તો ઓછામાં ઓછો આપ્યો છે 297 અને વધુમાં વધુ આપ્યો છે 328. તો 297 થી 328 નો તફાવત જોઈએ તો કેટલો આવશે, 31. અને 31ના તફાવત જો 10-10માં લઈશું તો ત્રણ જ લાઈનમાં પૂરો થઈ જશે, એટલે અહીંયા પણ આપણે કેટલાનું અંતર લઈશું, 5-5નું અંતર લઈશું. તો સૌપ્રથમ પહેલા તો આપણે આલેખને શું કરવો પડશે, કટ કરશું. ત્યાર પછી 297 છે એટલે આપણું સ્ટાર્ટિંગ પોઈન્ટ આપણે આપશું 295. શરૂઆતનું બિંદુ આપણે કેટલું આપશું, 295. ત્યાર પછી 300, ત્યાર પછી આપશું 305, ત્યાર પછી 310, ત્યાર પછી 315, ત્યાર પછી 320, ત્યાર પછી 325 અને છેલ્લે આપશું 330. કારણ કે આપણે મેક્સિમમ 329 સુધી જવાનું છે, એટલે આપણે 330 આવશે એટલે પૂરું થઈ જશે. ત્યાર પછી જો આપણે જોવું હોય તો આપણે શું લેવાનું થશે, શેરનો ભાવ. હવે આ શેરનો ભાવ અહીંયા આપણે લખશું, આ શેરનો ભાવ શેમાં આપ્યો હશે, તો હંમેશા શેરનો ભાવ શેમાં મળે આપણને, રૂપિયામાં. તો હવે પ્રમાણમાપની આપણે વાત કરીએ તો પ્રમાણમાપ લખીએ તો પ્રમાણમાપ એક્સ અક્ષ પર આપણે શું દર્શાવ્યું હશે, તો એક્સ અક્ષ પર સમય જે શેમાં દર્શાવ્યું હશે, દિવસમાં. જ્યારે વાય અક્ષ પર 1 સેમી બરાબર કેટલા રૂપિયા હશે, તો કે 5 રૂપિયા. કારણ કે આપણે શેરનો ભાવ શેમાં દર્શાવ્યો છે, રૂપિયામાં, અને 5-5 રૂપિયા છે. તો હવે આપણે આગળ વાત કરીએ તો બિંદુ દોરીએ તો એકે કેટલા છે, 297 એટલે 295ની ઉપર કેટલા એકમ આવશે, બે એકમ. બે કેટલા છે, 300 એટલે
300 તો આપણને આપેલા જ છે, સીધા ત્યાં જ દર્શાવશું. 3 કેટલા છે? 304, એટલે 305 થી નીચે 1 એકમ અને 300 ની ઉપર 4 એકમ. ત્યાર પછી 4 કેટલા છે? 299, એટલે ફરીથી કેટલા આવશે? 300 ની નીચે 1 એકમ અને 295 થી ઉપર 4 એકમ. ત્યાર પછી છે 324 એટલે 320 ની ઉપર 4 એકમ અને 325 ની નીચે 1 એકમ. ત્યાર પછી છે 320, છઠ્ઠા દિવસે આપણે 320 દર્શાવવાના છે જે આપણને આપેલા છે. ત્યાર પછી છે 318, સાતમા દિવસે 318 એટલે 320 ની નીચે કેટલા એકમ આવશે? તો કે 2 એકમ અને 315 ની ઉપર 3 એકમ. ત્યાર પછી 324 એટલે ફરીથી આપણે 320 ની ઉપર કેટલા એકમ લઈશું? 4 એકમ અને 325 ની નીચે 1 એકમ. ત્યાર પછી આપણે 329 દર્શાવવાના છે, તો 329 જે આપણે 330 ની નીચે 1 એકમ અને ત્યાર પછી 10મા દિવસે 328 એટલે 330 ની નીચે 2 એકમ. તો હવે આપણે આને આલેખમાં દોરવાનું આપણે સ્ટાર્ટ કરીએ તો સૌ પ્રથમ આપણે શું કરવાનું થશે? તો બિંદુઓ જોડશું અને આ બિંદુઓને આપણે જોડીએ તો સ્કેલથી જોડીએ તો થોડી વાર માટે આલેખ કેવો થશે? ઉપર જશે, ફરી પાછો નીચે આવશે, ફરી ઉપર જશે, ફરી નીચે આવશે. આ રીતનો આપણને આલેખ મળે છે. તો એક કોઈ સીધી રેખા નથી મળતી, તો વધુમાં વધુ બિંદુઓની નજીકથી પસાર થતી હોય એવી આપણે એક શું દોરી શકીએ છીએ? અહીંયા સુરેખા દોરી શકીએ છીએ જે આપણું વલણ દર્શાવી શકે અને એને આપણે શું કહીશું? સુરેખ વલણ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જ્યારે આ ટાઈપનો આપણને આલેખ મળે, આ રીતનો આલેખ મળે કે જ્યાં એક સીધી રેખામાં કોઈ બિંદુઓ ન હોય અથવા એક ઉપરની તરફ ન જતા હોય, નીચેની તરફ પણ ન જતા હોય, તો એને આપણે આ રીતે દોરવાનું થશે જેને આપણે શું કહીશું? સુરેખ વલણની રીત. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછી આપણે આગળની રીત જોવા માટે યુટ્યુબમાં અમારી આર્યમ એજ્યુકેશન ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકોન દબાવો. નમસ્કાર.